હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આઈ હિટ કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, અત્યારે નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે અને નવરાત્રિમાં સ્પેશિયલ આપણે ફરાળી ઇડલી બનાવીશું। અને મિત્રો, જો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ ફરાળી ઇડલી। તો મિત્રો, આજે આપણે ફરાળી ઇડલી બનાવવા માટે આ મેં નાનો કપ 2 ચમચી જેટલા સાબુદાણા લીધેલા છે। આ સાબુદાણાને આમાં પાવડર બનાવી લેશું। અને 2 ચમચી સાબુદાણાની સામે આપણે 1 કપ મેં આ મોરૈયો લીધેલો છે। આ મોરૈયાની સાથે આપણે સાબુદાણાનો બેયનો પાવડર બનાવવાનો છે। મોરૈયાના તમે ઇડલી બનાવો તો પણ ચાલે, એમાં સાબુદાણા ન નાખવા હોય, તમને સારા ન લાગતા હોય ટેસ્ટમાં તો તમે સ્કીપ પણ કરી શકો છો। તો સૌથી પહેલાં આપણે હવે સાબુદાણાનો પાવડર પહેલાં બનાવી લેશું। મિત્રો, હવે આપણે આ સાબુદાણાનો પાવડર સરસ તૈયાર થઈ ગયો છે। હવે એમાં આપણે આ મોરૈયો અથવા સાંબો પણ કહીએ છીએ એને એમાં પાવડર કરી લેશું। મિત્રો, આવી રીતે સરસ પાવડર બનાવવાનો છે। હું તમને એકદમ નજીકથી બતાવું। સરસ એકદમ ઝીણો પાવડર કરી લેવાનો છે। હવે આપણે આ બોલમાં આપણે એને લઈ લેશું। મિત્રો, તમે આમાંથી ઢોકળા, ફરાળી ઢોકળા પણ બનાવી શકો અને અપ્પે પણ બનાવી શકો છો। આજે આપણે ઇડલી બનાવીએ છીએ। હવે મિત્રો, એમાં આપણે મસાલા કરી લેશું। સ્વાદ પ્રમાણે નિમક નાખીશું। લીલા નાના સુધારેલા છે, નાના નાના એને મરચાં, લીલા મરચાં છે એને પણ એમાં 2 મરચાંના મેં નાના કટ કરી લીધેલા છે એને પણ એમાં જવા દેશું। 1 ચમચી ધાણા જીરું પાવડર છે એને પણ એમાં જવા દેશું। લીલા ધાણાને પણ એમાં જવા દેશું। ફ્રેશ લીલા ધાણા આપણે લેવાના છે। હવે આપણે આ મેં 1 કપ છાશ લીધેલી છે। તમારે આગળ દહીં હોય તો દહીં પણ નાખી શકો છો આ જ માપમાં। તો હવે આપણે આને થોડી થોડી છાશ નાખીને મિક્સ કરી લેશું। આવી રીતે મિક્સ કરી લેશું। આપણે જેમ જોઈએ એમ જ છાશ નાખવાની છે। છાશ થોડી ખાટી હોય એવી લેવાની છે જેથી આપણી ઇડલી સરસ ફૂલી જાય। જરૂર પડે તો પાણી નાખવાનું, નહીંતર નહીં નાખવાનું। આપણે છાશથી જ બેટર તૈયાર કરવાનું છે આપણે આ ખીરુંને, ઇડલીના ખીરુંને। થોડી છાશ હજી આપણે નાખીશું। આવી રીતે મિક્સ કરી લેશું બધું સરસ। મિત્રો, મેં આ 1 કપ છાશ આમાં બધી જવા દીધી છે અને આપણું બેટર આવી રીતે તૈયાર કરી લીધેલું છે। હવે આપણે આને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। મિત્રો, હવે આપણા ખીરુંને 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લેશું। આપણે વધારે થીક થઈ ગયું હશે તો પાણી નાખીશું। જોઈ લઈએ આપણે। આવી રીતે બરાબર જ છે આપણું ખીરું, આપણે પાણી નહીં નાખવું પડે। આટલું આપણે ખીરું ઠીક રાખવાનું છે, એકદમ પતલું નથી કરી નાખવાનું। આપણા ઇડલીના ખીરાને આવી રીતે રાખવાનું છે। હવે એમાં આપણે અડધી ચમચી આ મીઠા સોડા છે એને જવા દેશું। એક્ટિવેટ કરવા માટે થોડું પાણી એમાં નાખીશું ને ફરીથી હવે આ બધું મિક્સ કરી લેશું। આવી રીતે મિક્સ કરી લેવાનું છે મિત્રો। હવે આપણે આમાંથી ઇડલી બનાવીશું। મિત્રો, મેં આ સ્ટીમર પહેલેથી જ મૂકી દીધેલું છે અને આમાં પાણી પણ ગરમ થઈ ગયું છે। હવે આપણે આ ઇડલીની પ્લેટને એમાં જવા દેશું। આ મેં તેલથી ગ્રીસ કરી લીધેલી છે। હવે એને આપણે આમાં જવા દેશું અને એમાં જ આપણે હવે ઇડલીને બનાવીશું। આવી રીતે ગોળ ચમચો હોય મિત્રો, એવી રીતે આપણે ઇડલીના પ્લેટમાં આને જવા દેવાનું છે। આપણે આ રાઉન્ડમાં આવે એટલું આપણે આમાં નાખવાનું છે। મિત્રો, તમને સૂકી ભાજીને ખાઈ ખાઈને કંટાળો આવ્યો હોય તો તમે આ 10 થી 15 મિનિટમાં બની જાય છે, જલ્દીથી બની જાય છે અને ખાવામાં ખૂબ સારું લાગે છે।
આવી રીતે આપણે બધામાં ભરી લેશું। હવે આપણે આને 10 મિનિટ માટે થવા દેશું। મિત્રો હવે 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ ઢાંકણ ખોલીને। આપણી ઈડલી એકદમ સરસ ફૂલી ગઈ છે। હવે આ ચપ્પુની મદદથી જોઈ લેશું, એકદમ ક્લીન આપણી ચપ્પુ આવે છે। હવે આપણે ગેસને બંધ કરી દેશું મિત્રો, અને આપણે સ્ટીમરને નીચે લઈ લેશું। મિત્રો હવે 10 મિનિટ માટે આપણે પ્લેટને બહાર કાઢીને રાખી દેશું, પછી આપણે ઈડલીને બહાર કાઢીશું। આવી રીતે બહાર લઈ લઈએ। મિત્રો હવે આપણી ઈડલી ઠંડી થઈ ગઈ છે। આવી રીતે એકદમ આપણે આવી રીતે હાથેથી લઈ લેવાની છે, એકદમ આસાનીથી તરત નીકળી જાય છે। તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ જારી પડી છે આપણી ઈડલીમાં। આવી રીતે સરસ જારી છે, એકદમ મસ્ત આપણી ઈડલી તૈયાર થઈ ગઈ છે। હવે આવી રીતે આપણે એક આ પ્લેટમાં કાઢી લેશું। મિત્રો આપણે આ બધી ઈડલીને મેં આ પ્લેટમાં લઈ લીધી છે। એને આપણે આ ફરારી ચટણી છે, આ ધાણા ભાજી અને લીલા મરચાંની ચટણી બનાવેલી છે, ફરાળી છે, એની સાથે સર્વ કરીશું। અને મિત્રો હું તમને એક ઈડલીને કાપીને પણ બતાવું છું, કેટલી સરસ સોફ્ટ આપણી ઈડલી તૈયાર થઈ ગઈ છે, એકદમ મસ્ત ઈડલી તૈયાર થઈ ગઈ છે। તો મિત્રો આ ફરાળી ઈડલીની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ।